What's up everyone? You probably haven't seen me in a really long time, and of course, as always, I'm so sorry. A few things have been going on in my life which have kind of meant that I've not really been able to just keep up with making YouTube videos, but I haven't stopped. I'm not even really taking a break. I've just been working on some really exciting things in the background, sort of. But recently, here in the UK, it seems to be a buzz. And it's a buzz that probably everyone can relate to, even if you're not Gujarati or Desi or whatever. And that is the elections. So I'm filming this on a Wednesday, and the elections are tomorrow on May the 7th. And you can imagine that there's some weird stuff going on in my household. Oh my gosh guys, elections tomorrow. તો શું થયું? હજુ રાણી મરી નથી ગઈ, okay? Yeah, but the Queen's not going to run the country, is she? So I think it's pretty important to make sure we choose our government properly. બધાય પોલિટિશિયનો સેમ છે, સેમ. અહીંયાથી ના લૂટે ને તો અહીંયાથી લૂટે. ત્યાંથી ના કાપે તો ત્યાંથી કાપે. બધું સેમ છે, સેમ. Not all of them are bad. બધાય પોલિટિશિયન ચોર જ હોય, ચોર. પ્રોફેશનલ ચોરને જાણવું હોય ને તો પોલિટિશિયનને જાણી લેવાનું. બહુ થઈ ગયું. બધાને એક લાઈનમાં ઊભા રાખીને ઉડાડી દેવા જોઈએ ગનની સાથે. મોટું બંદૂક આવે ને, ઢિસક્યામ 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 કઈ બધાને પતાઈ દેવા જોઈએ. તાર શું ગન શું? આ પોલિટિશિયન તો છે ને સાવ ભૂત જેવા હોય, ભૂત જેવા. કઈ ગન બંધથી નથી મરી જવાના. કેનન હોય ને એની આગળ ઠોકી દેવાના. 1 2 3 બીશ બાશ બોશ બધાને ઉડાડી દેવા જોઈએ. they will go straight to hell. તાર શું? કોણ હતો ઓલો સાલો ચોર? પોલિટિશિયન સાલો ચોર જેના એના બતક માટે ટેક્સ પેયરના પૈસા વાપર્યા. અલ્યા અહીંયા લોકની પાસે ઘર નથી હોતા, રસ્તા ઉપર રહે છે, અને આ પોલિટિશિયન સાલો ચોર એના બતક માટે ઘર લેશે. ડક હાઉસ? હે, કૂતરોય નહીં, ડક. Who gets a house for a duck? મારી નસો ફૂટવા આવે ને ત્યાં સુધી હું કામ કરું. જીતુન દુકાનમાં હેલ્પ કરું, આ ઘર સાફ કરું. મારી ડાકણ જેવી કાકી સાસુ છે ને ત્યાં બરોડામાં, એને પૈસા મોકલું. તીથી કંઈક પ્રોપર નથી એટલે એમને હેલ્પ કરું. અને આ સાલા ટેક્સ પેયરના પૈસા બતકનું ઘર માટે? બતકનું ઘર? ડક હાઉસ? નો, he needs to duck out. થોડીક પણ લાજ શરમ છે? કોકને તો વોટ કરવો પડશે હે ને, એટલે હું તો હવે ઓલો ડેવિડ કેમરન ને કોન્ઝર્વેટિવ પાર્ટીને વોટ કરવાની. તાર શું? કોકિલા, you don't know anything about politics, okay? Don't pretend કે તું કંઈક જાણતી હોય. જીતુ, તું તો એમ બોલું છું જાણે ડેવિડ કેમરન તારો સગો થાય. તો એને પર્સનલી જાણું છું. જ્યારે પણ હું પોલિટિશિયનની વાતો ચાલુ કરું ને તો આ ફર્સ્ટ લાઈન મંડે કે કોકિલા doesn't know anything about politics. જાણે એના સગા બધા ના હોય એવી રીતના વાતો કરે, as if he knows them personally. અને જો હું કન્ઝર્વેટિવ પાર્ટીને વોટ ના આપું તો મારો વોટ કોને આપવાની હતી? ગ્રીન પાર્ટીને? ગ્રીન પાર્ટી આવશે તો આખું દેશ લીલું જંગલ જેવું બનાવી દેશે. હું કઈ એટલી ક્રેઝી નથી, ઓકે? આમ તો મને જનરલી ખબર છે આ બધું પોલિટિક્સ નું કેવી રીતના ચાલતું હોય છે. એડ મિલીબેન્ડ, તારો ભેજું ઠીક છે ને? સ્ક્રૂ લૂઝ નથી થઈ ગયો ને? જ્યારે પણ એ એડ મિલીબેન્ડ ટીવી ઉપર આવે છે તો મને અંદર તો કઈ ગભરામણ જ થતી હોય છે. આ સાલો ડોબો આપણા દેશને ચલાવશે તો આપણા બધાને શું થશે? સાલાને બોલતા નથી આવડતું સરખી રીતના. એડ મિલીબેન્ડ નહીં, એડ મેલ તારું ડાચું બંધ એનું નામ હોવું જોઈએ. What about Nick Clegg? હે? કોણ નિક ક્લેગ? Nick Clegg? કોણ? Nick Clegg? Nick Clegg? Who is Nick Clegg anyway? You know the other guy from the Liberal Democrats who is in coalition government with David Cameron? Oh! જે ઓલો ડેવિડ કેમરનની પાછળ ફરતો હોય છે એ. મને તો એમ લાગ્યું આ તો ડેવિડ કેમરનનો બરિયા કોઈ કામવાળો નોકર બોકર હશે હે ને, એની પાછળ જ ફરતો હોય. આજકાલ તો બધા જ પોલિટિશિયન બની જતા હોય છે હે ને જીતુ? હાલો આપણે પોલિટિશિયન બની જાય. વોટ જીતુ, વોટ જીતુ. ડોન્ટ વોટ ફોર જીતુ. જીતુ, તારે દુકાન ચલાવવાની હોય. વોટ ફોર કોકિલા. મને આ દેશની રાણી બનાવી જોઈએ. તાર શું? બધાને ફટ લાઈન સીધા કરી દેતી. જો હું બોલું ને તો બધા ફટ લાઈન ઉપર આવી જાય. This country needs a woman, not all these useless men. Queen Kokila, ruler of London. મારે પ્રાઇમ મિનિસ્ટર નથી બનવું, મારે રાણી બનવું છે. અને રાણીની વાત કરતા હોય તો કોઈને પણ એમ થયું કે ચલો રાણીના ઘેર બેબી આવી છે, આપણે પેંડા મોકલે કે જલેબી મોકલે? ના, you are all useless.
It's one thing you always do when you're brown. Never ever sideline the royal family. They're extremely important. બિચારી રાણીને કેટલું બધું દુઃખ થતું હશે કે હું આ દેશની રાણી છું, હું લંડનની રાણી છું અને કોઈ મને ફ્લાવર્સ ના મોકલ્યા કે મારા ઘરે એક બેબી આવી. Then there's kind of always this one uncle that seems to know everything about politics. I don't even know where my parents found this man from, but somehow he was just in the house and they decided to just talk to him about politics. હવે ધીરુભાઈ તમે તો જાણતા છો ને પોલિટિક્સ ને, એટલે હવે આપણો વોટ અમે કોને આપે? એટલે હવે જુઓ ઇલેક્શન આવ્યા, હું તમને મારો ઓપિનિયન આપું. ઓકે તો હવે જુઓ ઇલેક્શન તો એક જ છે. પેલો ડેવિડ કેમેરન આમ તો હારો, એટલે આમ તો કોન્ઝર્વેટિવ પાર્ટી આમ તો હારા, એટલે મારા કાકા ખરા ને, એટલે મારા બાપ ખરા ને, મારા બાપના ભાઈ, બાપના સગા બ્રધર નહીં પણ બધા એક જ ઘરમાં મોટા થયા, એટલે બધા એક જ ઘરમાં મોટા થયા ને, મારા મમ્મી ને મમ્મી જ બોલાવે, એટલે આમ તો સગા જ કહેવાય ને. How is this even relevant? હવે એમનું કેવું એ છે કે તમે લેબર પાર્ટીને વોટ કરશો ને તો બહુ અઘરું પડી જશે તમને. આ એડ મિલીબેન્ડ છે ને, એડ મિલીબેન્ડ એનો બહુ ભરોસો ના કરે. બરાબર જ્યારે બોલતો હોય તો એનું મોઢું થોડું કામ થતું હોય, હા, અને એની ડાબી આંખ ખરી થોડી ટ્વિચ થતી હોય, આમ હવે ખબર પડી ગઈ ને, એનો બહુ ભરોસો ના કરાય. એની આંખો આમ આમ થાય ને, આમ આમ, એવા માણસનો બહુ ભરોસો ના કરાય. એની બધી પોલિસીઓમાં કઈ બરકત નથી, એ બરકત વગરનો જ છે. એટલે જુઓ આવો સિચ્યુએશન છે. So this uncle claims that one of his relatives or something is related to David Cameron or is his neighbor. So did you see that? That instantly makes him legitimate. And of course now all his views are 100% correct. એમનો નેબર હોય તો એમને જ ખબર જ હશે. He is right. So this random uncle takes it one level further. He just starts talking a whole bunch of terms that sound political and make no sense. એટલે આ તો ઇલેક્શન મેન તો ઇકોનોમિક્સ ના જ કહેવાય ને. હવે ઇકોનોમિક્સ જે ફિસ્કલ પોલિસીનો હાયર રેટ છે એનો બીજો ભાગ ખરો, એ બીજો ભાગનો ડિપેન્ડન્સી જ કહેવાય ને. હવે એ ડિપેન્ડન્સીમાં કોઈ સરખી રીતના ઇન્વેસ્ટિગેશન ના કરે તો એ પોલિસી સરખી રીતના નહીં ચાલવાની. સાચું જ કહેવાય ને, સાચું જ કહેવાય ને. 2 hours later. એટલે હવે આ સ્ટોક માર્કેટ જે રિડન્ડન્સી રેટ છે, રિડન્ડન્સી રેટ નો અપર કટ ખરો, એ અપર કટ તો NHS માં જ જાય. હવે આ NHS માં જાય તો જે બધા પ્રાઇવેટ સેક્ટર માં કામ કરતા એનું શું થવાનું? એટલે આ બધું તો ડેવિડ કેમેરન જ ઠીક કરી શકે. એવું ખબર પડી ને? બસ હવે જોશું થર્સડે ના શું થાય છે, હે ને? થર્સડે ના ચાલો ન્યૂઝ મૂકો. સાચી વાત છે. He is right. Whatever you do tomorrow, I hope you do give voting a go. I know who I'm voting for. God. Anyway, if you did enjoy this video, don't forget to subscribe somewhere along over there. Share it, give it a thumbs up, and hopefully you'll see me way more regularly than just randomly. See you guys. Bye.